તમે પૈસા ઓછા કમાજો પણ માણસો વધારે કમાજો, કારણ કે માણસો જ્યારે તમે વધારે કમાશો તો કોરોના જેવા ટાઈમમાં આ જે લોકોએ માણસ જે સંબંધો કમાયા છે એ લોકોને ખૂબ રાહત હતી, જે લોકોએ પૈસા કમાયા છે એ લોકોને ખૂબ તકલીફ પડી હતી. નમસ્કાર, ખબર છે .com પર હું મીત આપ સૌનું સ્વાગત કરું છું. અને જો તમારા લાઈફ પાર્ટનર સાથે કે તમારા જેની સાથે રિલેશનશીપ છે એની સાથે જો તમને એવા ઘણા બધા સંકેતો મળતા જ હોય છે કે જેમાં આપણે જનરલી ખબર પડે કે બસ હવે આ રિલેશન છે એ બહુ લાંબુ ચાલવાનું નથી, વેલ ઘણા બધા સ્વ અનુભવો પણ જે છે એ આપણને જોવા મળે છે. સૌથી પહેલાં તો જ્યારે તમે કોઈ વ્યક્તિ સાથે રિલેશનશીપમાં હોવ કે એની સાથે વાતચીતમાં હોવ ત્યારે ઘણા બધા લોકો આપણને આસપાસ અને કોમન રિલેશનનો સ્વ અનુભવ જે છે હું તમને શેર કરું છું કે જેમાં એક મિત્ર ભાવે પણ જો તમે રિલેશન રાખતા હો તો એમાં જૂઠું બોલવાનું અથવા છેતરવાનું અથવા પૈસા લઈ લીધા બાદ પછી પૈસા ન આપવાનું આ બધા સિચ્યુએશન્સ જે જોવા મળે છે એના કારણે ક્યાંક ને ક્યાંક રિલેશન્સ જે છે બગડતા હોય છે. અને ઘણા બધા એવા નંગો પણ હોય છે કે જે પૈસા ખાતર થઈને વ્યક્તિને જવા દે છે. હું હંમેશા કહું છું કે તમે પૈસા ઓછા કમાજો પણ માણસો વધારે કમાશો, કારણ કે માણસો જ્યારે તમે વધારે કમાશો તો કોરોના જેવા ટાઈમમાં આ જે લોકોએ માણસ જે સંબંધો કમાયા છે એ લોકોને ખૂબ રાહત હતી, જે લોકોએ પૈસા કમાયા છે એ લોકોને ખૂબ તકલીફ પડી હતી. વેલ આ બધાની સાથે સાથે હવે કયા કયા સિચ્યુએશન છે કે જેમાં તમને ખ્યાલ આવે કે તમે જે રિલેશનશીપમાં છો તમારા લાઈફ પાર્ટનર સાથે ક્યાંક તમને બહુ મજા નથી. વેલ જ્યારે તમે કોઈ રિલેશનમાં બંધાયેલા હોવ ત્યારે બધું જ જે છે બધું જ બરાબર લાગતું હોય, પણ એની સામે બીજું એક સિચ્યુએશન એવી પણ કે કશું જ બરાબર ન લાગતું હોય અને બંને એકબીજા માટે અનકમ્ફર્ટેબલ ફીલ કરતા હોય છે આ બધાની વચ્ચે. અને બીજું એક સ્પેસ જે છે એ જનરેટ થતું ન હોય કે જેમાં આપણે ખુદને પોતાની જાતને એક સમય ફાળવતા હોઈએ છીએ. જ્યારે વધારે પડતું પાર્ટનર જે છે વિક્રમ વેતાળની જેમ વિક્રમને ચોંટી રહે છે એવી રીતે ચોંટી રહે તો પરિણામે ક્યાંક સફોકેશન ફીલ કરતું હોય છે. આ બધાની સાથે અચાનક ઝઘડાઓ થવા લાગે, નાની નાની વાત પર ઈગો ઇસ્યુ આવવા માંડે તો એના કારણે પણ તમારે સમજી જવું જોઈએ કે રિલેશનમાં કંઈક તો કંઈક લોચો ચાલી રહ્યો છે. એટલે ઘણીવાર આપણે આવેશમાં આવીને ઘણું બધું બોલી જતા હોઈએ છીએ પણ જો એના માટે સોરી નહીં ફીલ કરતા હોઈએ તો ડેફિનેટલી આપણે ક્યાંક ને ક્યાંક ખોટું કરી રહ્યા છે. બીજું કે આપણે જે લાઈફ પાર્ટનર છે એની પરવા ન કરીએ, એટલે કે આપણે એની કેર ન કરીએ એની બેકગ્રાઉન્ડ. હવે ઘણીવાર એવું થાય છે કે કેટલીક વસ્તુઓ કેર જે છે ને એ પરોક્ષ રીતે આપણને ખબર ન પડે, પ્રત્યક્ષ જ આપણે જોતા હોઈએ છીએ. જેમ કે તમારે સપોઝ તમારા લાઈફ પાર્ટનરને ક્યાંક બહારગામ જવું છે અને એની ટિકિટ કન્ફર્મ નથી થતી પણ હસબન્ડ જે છે એ ગમે ત્યાંથી મારી મચેડીને ટિકિટ કન્ફર્મ કરાવી લાવે છે તો એનો મતલબ એમ થાય છે કે એમને તમારી પરવા છે. અને એ સામ દામ દંડભેદ કે જે રીતે પણ એ તમારા માટે જે સગવડો ઊભી કરી આપે છે તો ક્યાંક ને ક્યાંક એ તમારી કેર કરે છે. એનો મતલબ એવો નથી કે એ તમને પ્રત્યક્ષ રીતે અને હવે એ જણાવતા નથી કે આ વસ્તુ થઈ છે તેનો મતલબ એમ થતો નથી કે એ તમને ક્યાંક ને ક્યાંક પ્રેમ નથી કરતા. પ્રેમ કરવાની ઘણી બધી આવી રીતો પણ હોય છે. સો મેક શ્યોર કે આવા બધા સિગ્નલ્સ જે છે એને તમે પકડી રાખો અને મેક શ્યોર કે તમે આ બધી પ્રત્યક્ષની સાથે પરોક્ષ પ્રેમ જે છે એને પણ બરાબર ચકાસવાનું રાખો. અને વધારે રિલેશન ખરાબ થતા હોય ડાયરી પેન લો અને તમારા બંનેની સારી વાતો કઈ કઈ છે એ લખવાનું ચાલુ કરો, કઈ રીતે તેઓ તમારા માટે અનુરૂપ છે એ લખવાનું ચાલુ કરો. ડેફિનેટલી તમને સારા એવા સારા રિઝલ્ટ મળશે. ફરીથી મળીશું ખબર છે .com પર. થેન્ક યુ સો મચ.